તેમણે જોયું કે નીક જે બે ઝાડ વચ્ચેથી વહી રહી હતી ત્યાં જ એક ઝાડ તૂટીને પડ્યું હતું. ચલો રામુ હાથી, મને આ ઝાડને હટાવવામાં મદદ કરો. રામુ હાથીએ જેવું તે તૂટેલું ઝાડ હટાવ્યું કે તરત જ બધું પાણી નીકમાંથી પસાર થતું નદીમાં જતું રહ્યું. થોડી જ વારમાં જંગલનું બધું પાણી નદીમાં જતું રહ્યું. આ જોઈને બધા જાનવરો ખુશ થઈ ગયા. રામુ હાથી અને મોટું ગેંડો ફરીથી ત્યાં પહોંચ્યા. મોટું ગેંડો તો પોતાની ગુફાને ખુલ્લી જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો. બધા જાનવર અપંગ સારસ પાસે ભેગા થયા અને તેના આ અનુમાનના ખૂબ જ વખાણ કર્યા. મને માફ કરી દો સારસભાઈ, હવે હું કોઈનાથી ઈર્ષ્યા નહીં કરું. જો તું ના હોત તો આજે આપણું આખું જંગલ ડૂબી જાત.